विद्युत रसायण आप कंटीन्यू है बाक आज आप लैसु चेप्टर नो पाचड़ो नवो भाग अत्यारुधी आप भाया आ भाग थोड़ो अलग पड़ से आज आप लैसु टॉपिक नाम है बैटरी। गुजराती में बैटरी कहवाय, इंग्लिश में सेल कहवाय, कोष तरीके ओखाय। अपनी रोजिंदी भाषा में जो उपयोग थाय समझा कि आप जो घड़ियाळनो सेल उपयोग करे ये बैटरी है। टॉर्च में जो आप सेल यूज करे उपरांत अपने अपना हेन्डवॉच बराबर है, कांडा घड़ियाळ में जो सेल नानो यूज करे, रमकड़ाओं में जो आप कोष वापर बधाज आज आप अभ्यास में लईशू। विद्यार्थियों बैटरी पाछा बे प्रकार है, मुख्य बे प्रकार बैटरी बीजी पण आवे आपणे जाणीए छीए बराबर छे। आपणा क्लास में आपणे आपणा ज मित्रोने पजवता होईए के जो बैटरी आवी बराबर, भले अजवाळू नाखती होय तो आपणे ई बैटरीनी वात नथी करता। आपणे वात करीए छीए प्राथमिक कोष अने द्वितीयक कोष, बैटरीना मुख्य बे प्रकार। क्वेश्चन बाळको कई आ रीते पूछाय के प्राथमिक कोष एटले शुं, उदाहरण आपी समजावो। प्राथमिक कोष एटले विद्यार्थीओ व्याख्या बहुत सहली है कि जे कोषनो एक वार उपयोग करी लीधा बाद पुनः उपयोग करी शकातो नथी, एने पुनः कार्यक्षम बनावी शकातो नथी, एवा कोषने प्राथमिक कोष कहेवामां आवे छे। घड़ियाळनो सेल विद्यार्थी आपणे नवो यूज करीए छीए, छ महीना आठ महीना जे कई चाले छे, पछी घड़ियाळ बंद थाय एटले आपणने एवुं लागे के भाई सेल पूरो थई गयो, सेल आपणे काढीने फेंकी दईए छीए। ए प्रकारना सेल जे एकवार कार्यक्षमता गुमावी दे छे, एमां जेटली ऊर्जा समायेली हती ए वपराई जाय छे, पछी आपणे एने बीजी वार वापरता तो एने प्राथमिक कोष कहेवाय बाळको। अने बीजो प्रकार द्वितीयक कोष, द्वितीयक कोष आनाथी विरुद्ध व्याख्या आवे के जे कोषनो एकवार उपयोग कर्या बाद पुनः जीवित करी शकाय, पुनः कार्यक्षम बनावी शकाय, एवा कोषने द्वितीयक कोष, एने चार्जेबल सेल कहेवाय। जे विद्यार्थीओ कैमेरामेन होय, जेमने फोटोग्राफी नो शौख होय, ए लोकोना कैमेरामां जे सेल वपराता होय मोटे भागे ए पुनः वपराश करी शकाय एवा, एटले के द्वितीयक चार्जिंग प्रकारना होय, कारण के एमने वारंवार यूज करवाना थाय એટલે એને ચાર્જમાં મૂકી દે એટલે પાછી બેટરી રિચાર્જ થઈ જાય। મોબાઈલની બેટરી આપણે જાણીએ છીએ, એકવાર બેટરી ડિસ્ચાર્જ થઈ ગઈ પછી મોબાઈલ કંઈ ફેંકી નથી દેતા, એમાંથી બેટરી કાઢીને ફેંકી નથી દેતા બરાબર, એવા તો કોઈ નાના છે જ નહીં આપણામાં। એ પુનઃ કાર્યક્ષમ તો કે ચાર્જ કરી દો તો એવા સેલને દ્વિતીય કોષ કહેવામાં આવે છે। વિદ્યાર્થીઓ પ્રાથમિક કોષના આપણી બુકમાં અત્યારે બે એક્ઝામ્પલ છે, એક છે સૂકો કોષ બરાબર છે। સૂકો કોષ લેક્લાન્સે નામના વૈજ્ઞાનિકે શોધેલો, માટે તેને લેક્લાન્સે કોષ પણ કહેવામાં આવે છે। અને બીજો છે આપણી પાસે મર્ક્યુરી કોષ, મર્ક્યુરી એટલે એચજી પારો જે આપણે કહીએ, જે થર્મોમીટરમાં આપણે વાપરીએ। તો વિદ્યાર્થીઓ બે પ્રકારના કોષમાં કેવી એની રચના છે, એમાં એનોડ કેથોડ પર શું પ્રક્રિયા થાય છે, એની કાર્ય પદ્ધતિ શું છે, અને એમાંથી કેટલો વિદ્યુત આપણે જનરેટ કરી શકીએ, આજ મુદ્દા આપણે સમજવાના, ભણવાના, અને એક્ઝામમાં 3 માર્ક્સમાં સરસ મજાની જો થિયરી પૂછાય તો કઈ રીતે લખાશે તે હું તમને આજે સમજાવીશ। તો ચાલો વિદ્યાર્થીઓ સ્ટાર્ટ કરીએ પહેલી થિયરી આજની। પ્રાથમિક કોષ એટલે શું, ઉદાહરણ આપી સમજાવો, જે કોષનો એક વખત ઉપયોગ થયા બાદ પુનઃ ઉપયોગ કરી શકાતો નથી તેને પ્રાથમિક કોષ કહેવાય। પહેલું એક્ઝામ્પલ સૂકો કોષ અથવા લેક્લાન્સે કોષ બરાબર છે, એ એના વિશે થોડી માહિતી બુકમાં આપી છે જે હું હમણાં તમને સમજાવીશ, મુદ્દા ટીક કરાવી દઈશ, મેઇન વસ્તુ સમજાવું કે લેક્લાન્સે કોષમાં વિદ્યાર્થીઓ તમે જે ગોલ સેલ પહેલા રમવા માટે પણ બહુ બાળકો યુઝ કરતા હતા એ જે સેલ છે એ લેક્લાન્સે છે આપણા માટે। નાનો જે આવે છે પેન્સિલ સેલ આપણે કહીએ એ પણ વાપરી શકાય આમાં। ઉદાહરણ તરીકે ઝીંકનો સળિયો બાળક એનોડ તરીકે વર્તે છે, ઝીંકમાંથી બોલો ઓક્સિડેશન થાય, એનોડ પર હંમેશા બે ઇલેક્ટ્રોન છૂટા પડે એટલે ઝીંકમાંથી ઝીંક +2 આયન છૂટા પડી જાય। એનોડનું સમીકરણ બહુ સહેલું છે, ઝીંકનો સળિયો, હવે હું તમને બતાવું કે તમે જ્યારે સેલ પૂરો થઈ જાય તો આપણે એને રમવા માટે વાપરતા હોય તો અમુક વાર એને આપણે તોડી પણ કાઢીએ છીએ, પહેલાં તો ઉપર પતરું આવતું હતું બરાબર છે, હવે પ્લાસ્ટિક પોલિમર કાગળ થઈ ગયું છે,
તો એ જે પતરું હજુ આવે છે અમુક સેલમાં, તેને તોડીએ અંદરથી, આપણે બધો જે અંદરથી આપણે કચરા જેવું આપણને લાગે, પણ એ બધું સેલનો જ એક ભાગ છે. એમાં નીચે જે ચળકતો ભાગ આવે છે, સેલમાં નીચેનો ચળકતો ભાગ ઝીંકનો સળિયો હોય છે વિદ્યાર્થીઓ, અને અંદર કાળો સળિયો જે હોય છે, કાળો એ ગ્રેફાઇટનો સળિયો, એ કેથોડ તરીકે ઓળખે છે. તો કેથોડ પર મેંગેનીઝ ઓક્સાઇડ કાર્બન સાથે મિશ્ર સ્વરૂપે હોય છે. એનએચ ફોર સીએલ એમોનિયમ ક્લોરાઇડની લુગદી હમણાં આવશે, એમાંથી એમોનિયમ આયન આપણે લીધો છે. અહીંયા એક જ પ્લસ હોવાથી એક ઇલેક્ટ્રોને મેળવે છે. સંતુલન માટે બે વડે ગુણી શકો છો સમીકરણને, તો બે ઇલેક્ટ્રોન સરખા થાય, અથવા અહીંયા બે વડે ભાગી કાઢો તો એક એક ઇલેક્ટ્રોન થઈ જાય. અત્યારે સંતુલન નહીં કરો તો ચાલશે. એનએચ ફોર પ્લસ એક ઇલેક્ટ્રોન મેળવી એનએચ ફોર માંથી વિદ્યાર્થી એમોનિયા વાયુ બનાવી દે, એમએનઓ છે. એક ઓક્સિજન છૂટો પડે, બરાબર છે, અહીંયાથી એક હાઇડ્રોજન નીકળે. જો તારે જો સમજવાનું, અહીંયાથી એક હાઇડ્રોજન, અહીંયાથી એક ઓક્સિજન, હાઇડ્રોજન અને ઓક્સિજન એકબીજા સાથે જોડાય અને હાઇડ્રોક્સાઇડ બનાવી દે, તો એમએનઓ વધે, ઓએચ જે બન્યો તે જોડાઈ જાય, અને એનએચ ફોરમાંથી શું છૂટું પડેલું, એનએચ થ્રી. તો એનોડ અને કેથોડની સમીકરણ મેં તમને બહુ સિમ્પલ ટ્રીક સમજાવી દીધી. હવે એને જ આપણે શબ્દોમાં લખી લેવાનું કે એનોડના સળિયા તરીકે ઝીંકનો સળિયો વર્તે છે, ગ્રેફાઇટ એટલે કાર્બનનો સળિયો કેથોડ તરીકે વપરાય છે, એનોડ પર હંમેશા ઓક્સિડેશન થાય છે, કેથોડ પર રિડક્શન પ્રક્રિયા અનુભવાય છે. પછીનો મુદ્દો લખવાનો કે એમએનઓ ટુ મેંગેનીઝ ડાયોક્સાઇડ જે આપણે લીધું છે, કાર્બનની વચ્ચે, કાર્બન એટલે ગ્રેફાઇટ, એ બેની વચ્ચે એનએચ ફોર સીએલ અને ઝેડએન સીએલ ટુ એટલે ઝીંક ક્લોરાઇડની લુગદી, લુગદી એટલે મિશ્રણ, દ્રાવણ કહેવાય, બરાબર છે. જ્યારે આપણે સેલ તોડીએ ને વિદ્યાર્થીઓ, ત્યારે એ નવો સેલ નથી હોતો. આજ સુધી કોઈ એવો હોય કેસ તો મને કહો કે દુકાનમાંથી નવો સેલ લાવ્યા હોય ને હથોડી લઈને વળગી પડ્યા એને તોડવા માટે, કે લાવ આજે તો એની અંદર આપણે ઓપરેશન કરી જ નાખીએ, એવું ભાગ્યે જ બને, બરાબર છે. પણ આપણે જ્યારે તોડીએ ત્યારે એ મૃત થઈ ગયેલો હોય, બરાબર છે, મરી પરવાયેલો હોય, કામનો ના હોય, એટલે અંદર બધું ડ્રાય થઈ ગયું હોય, સૂકું થઈ ગયું હોય. પણ નવો કોષ હોય ને ત્યારે થોડી ભીનાશ જોવા મળે, પણ એકદમ પ્રવાહી નહીં, એકદમ ઘન પણ નહીં, એની વચ્ચેની અવસ્થા એને લુગ્ધી તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે. આ કોષ દ્વારા વિદ્યાર્થીઓ 1.5 વોલ્ટ જેટલો વિદ્યુત પ્રવાહ પેદા કરી શકાય છે. તો આ કોષની ક્ષમતા કહેવાય, કોષ પોટેન્શિયલ કહેવાય, અને આ આપણા માટે બોલો શું કહેવાય, એક મહત્વનો એમસીક્યુ કહેવાય કે લેક્લાન્સે કોષ સૂકા કોષ દ્વારા કેટલો કોષ પોટેન્શિયલ મેળવી શકાય છે. ચાર ઓપ્શન આપેલા હોય, 1.5 વોલ્ટ. તો વિદ્યાર્થીઓ આ મુદ્દા જ મેં તમને સમજાવી દીધા છે. થોડા મુદ્દા બુકમાં તમને એક્સ્ટ્રા લાગે તો લખી શકો છો, આકૃતિ તમે ચાહો તો લખો, નહીં તો આકૃતિના મુદ્દાને તમે અહીંયા વર્ણનમાં લઈ જ લીધેલા છે. ખાસ શું લખવું જરૂરી છે, આના જ માર્ક વધારે હોય છે પરીક્ષામાં એનોડ અને કેથોડના. તો વિદ્યાર્થીઓ બહુ સહેલી રીતે મેં સમજાવ્યું છે તમને, સમજી તૈયાર કરી લેવું. બીજું ઉદાહરણ પણ આજે જ લઈ લઈએ, મર્ક્યુરી કોષ. મર્ક્યુરી એટલે એચજી, પારો કહેવાય બાળક. આ એક જ એવી, બરાબર છે, ધાતુ છે જે પ્રવાહી સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે. એમાં પણ હું પહેલા તમને સમીકરણો સમજાવી દઉં એનોડ કેથોડના. એનોડ પર વિદ્યાર્થીઓ ઝીંક અને એચજી નું મિશ્રણ, એને ઝીંક સંરસ કહેવામાં આવે છે. ઝીંક સંરસ એટલે બંનેનું મિશ્રણ, ઝીંક એટલે ઝેડએન, સંરસ એટલે મર્ક્યુરી સાથેનું મિશ્રણ. એનોડ પર જ્યારે ઝીંક સંરસ લેવામાં આવે છે, એનએઓએચ અથવા કેઓએચ લઈ શકાય, જેમાંથી બેઝિક માધ્યમ હોવાથી ઓએચ માઇનસની આપણે જરૂર પડે, તો એની જ્યારે પ્રક્રિયા થાય છે ત્યારે ઝીંક ઓક્સિજન સાથે જોડાઈને બનાવીને ઝીંક ઓક્સાઇડ, બરાબર છે, બાકીના બે હાઇડ્રોજન ને એક ઓક્સિજન પાણી બનાવે, અને બે ઓએચ માઇનસ જોઈએ. માઇનસ એટલે એની પાસે વધારાના ઇલેક્ટ્રોન છે, એ બે ઇલેક્ટ્રોન શું કરે છે, ગુમાવી દે છે. ખાસ સમજવાનું છે, ના ખ્યાલ આવે તો રિપીટ કરીને જોઈ લેજો. કેથોડ પર વિદ્યાર્થીઓ મર્ક્યુરી ઓક્સાઇડ લીધેલો છે, એનું પણ કાર્બન સાથેનું મિશ્રણ હોય છે, અહીંયા જે ગ્રેફાઇટ તરીકે લીધો તો એ જ રીતે એનું જ્યારે પાણી સાથે મિશ્રણ કરવામાં આવે, આ જ બે ઇલેક્ટ્રોન જ્યારે મેળવી લે પાછો, બરાબર છે, તો રિડક્શન થાય કેથોડ પર. જો બહુ સિમ્પલ રિડક્શન સમજાવું છું, પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન દૂર થાય ને બાળકો, એને પણ રિડક્શન કહેવાય. તો એચજીઓ માંથી એચજી બની ગયું, જુઓ ઓક્સિજન દૂર થયો, રિડક્શન થયું, એ ઓક્સિજન જે દૂર થાય છે પાણીના ઓએચ સાથે જોડાઈને બે, તો જે બે ઓએચ તમે એનોડ પર વાપરાતા એ બે ઓએચ પાછા તમે કેથોડ પર મેળવી લો છો. તો આ પણ બહુ સમજવા જેવું છે, એક એક્ઝામમાં તમને તરત યાદ રહે, લિંક આપું એટલા માટે. બે બે ઇલેક્ટ્રોન સરખા છે,
અહીંયા પાણી વપરાય છે, અહીંયા પાણી છૂટું પડે છે. આના એનોડ કેથોડના સમીકરણ. કોણ એનોડ તરીકે છે તે મેં કીધું, કેથોડ તરીકે. આમાં લુગદી કોની વપરાય તો કે KOH અને ઝિંક ઓક્સાઇડ. આ OH ઝિંક ઓક્સાઇડ KOH નું મિશ્રણ લુગદી સ્વરૂપે દ્રાવણ સ્વરૂપે વપરાય. કોષ પોટેન્શિયલ 1.35 વોલ્ટ. વિદ્યાર્થીઓ આ પણ એમસીક્યુ માં પૂછાય, લુગદી પણ એમસીક્યુ માં પૂછાઈ ગયેલા બોર્ડમાં સવાલ છે આ બધા. આમાં છે ને ઉપયોગો શું છે તે કહું તમને, કે આપણું જે કાંડા ઘડિયાળ છે, પછી જે કાનના સાંભળવાના જે યંત્રો બનતા હોય એ પણ નાના હોય, તમે જોજો નાના જે બધા ઇલેક્ટ્રોનિક ઉપકરણો બનતા હોય ને એને જ્યારે બેટરીથી આપણે ચલાવવા હોય ત્યારે તેમાં જે નાના બટન જેવા સેલ હોય છે, બરાબર, નાના બટન જેવા સેલ, એને મર્ક્યુરી કોષ કહીશું. કારણ કે જગ્યા ઓછી રોકવાની હોય છે અને ઓછી જગ્યામાં સારી રીતે કામ કરતા હોય તો એ મર્ક્યુરી કોષ છે. વિદ્યાર્થીઓ તો મર્ક્યુરી કોષનો ઉપયોગ મેં તમને સમજાવ્યો, આનો ઉપયોગ સમજાયો સુકા કોષનો, બંનેઓને એનોડ કેથોડના સમીકરણ સમજાયા તમને, બેવના કોષ પોટેન્શિયલ એમસીક્યુ માટે સમજાયા, બંનેઓમાં કયા દ્રાવણની લુગદી ભરવાની છે તે યાદ રાખવાનું છે, અને વિદ્યાર્થીઓ બંને થિયરી સરસ મજાની તૈયાર કરી દેવી. પ્રાથમિક કોષ તરીકે આ બંને ઓળખાય છે. હવે હું લઈશ દ્વિતીય કોષ. દ્વિતીય કોષની વ્યાખ્યા મેં ઓલરેડી સમજાવી દીધી છે, એના ઉદાહરણમાં હું તમને એનોડ અને કેથોડના સમીકરણ. વિદ્યાર્થીઓ હવે દ્વિતીય કોષના પણ આપણા બુકમાં બે એક્ઝામ્પલ છે. પહેલો જે આપણે ઉદાહરણનો કોષ લઈશું એને કહીશું લેડ સંગ્રાહક કોષ. વિદ્યાર્થીઓ આની જે એનોડ કેથોડની રિએક્શન છે તે બોર્ડની એક્ઝામમાં ઘણી બધી વાર પૂછાઈ ગઈ છે. ખાસ કરીને એમાં બે પ્રક્રિયાઓ જોવા મળે છે. એક પ્રક્રિયાને ચાર્જિંગ પ્રક્રિયા કહેવાય. ચાર્જિંગ એટલે કે જ્યારે સેલ ચાર્જ થતો હોય એમાં ઉર્જા સમાતી હોય, અને એનાથી વિરુદ્ધ પ્રક્રિયાને કહેવાય ડિસ્ચાર્જિંગ પ્રક્રિયા. ડિસ્ચાર્જિંગ એટલે કે જ્યારે કોષનો ઉપયોગ થતો હોય અન્ય જગ્યાએ અને એમાં સંગ્રહ પામેલી ઉર્જા અન્ય જગ્યાએ આપણે ઉપયોગમાં લેતા હોઈએ. તો વિદ્યાર્થીઓ ક્યાં વપરાય ત્યાંથી હું શરૂઆત કરું. આ જે ફોર વ્હીલર કાર્સ હોય છે, બરાબર છે, વાહનો હોય છે મોટા, એની અંદર જે તમે બેટરી જુઓ છો, બરાબર, એ ભારે અને મોટી બેટરી હોય છે. ટ્રેક્ટરમાં બસમાં ભારે બેટરી વપરાય. એ બધી બેટરીમાં લેડ સંગ્રાહક કોષનો વિદ્યાર્થીઓ ઉપયોગ કરી શકાય. આ બધી દ્વિતીયક સેલની મેં ઓલરેડી તમને વ્યાખ્યા ડિસ્કસ કરી લીધી છે કે પુનર્વપરાશ કરી શકાય, ચાર્જેબલ બેટરી કહેવાય. કારણ કે કિંમતમાં બહુ મોંઘી હોય એટલે એકવાર ઉપયોગ કરી દીધા બાદ ફેંકવાનો જીવ ના ચાલે આપણને. એમાંય આપણે ગુજરાતીઓ એટલે જ્યાં સુધી એનું તળિયું ના આવી જાય ત્યાં સુધી આપણે એને છોડીએ નહીં. તો વિદ્યાર્થીઓ ચાર્જ થઈ શકે હેતુથી એનો ખાસ ઉપયોગ થાય છે. એ જે વિદ્યાર્થીઓ લેડ સંગ્રાહક કોષ છે એ બેટરીની અંદર H2SO4 સલ્ફ્યુરિક એસિડ રસાયણનો રાજા 38% W/W સલ્ફ્યુરિક એસિડનું દ્રાવણ ભરવામાં આવે છે નિશ્ચિંદિત પાણી સાથે. એ બેટરીને કેમિકલી ચાર્જ કરે છે અને એના દ્વારા આપણને સરળતાથી એનો ઉપયોગ પરવડી રહેશે. તો વિદ્યાર્થીઓ શરૂઆત કરીએ એના એનોડ કેથોડના ડિસ્ચાર્જિંગ. મેં જે સમીકરણો લખીને સમજાવું છું જે બુકમાં આપેલા છે, ડિસ્ચાર્જિંગ છે. એક્ઝામમાં ચાર્જિંગ પૂછે છે, ડિસ્ચાર્જિંગ પૂછે છે, જરા ધ્યાન આપો. તો ડિસ્ચાર્જિંગ આવડે જેને એને ચાર્જિંગ આવડશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. એનોડ પર લેડ એટલે PB લેવામાં આવે છે, SO4-2. એ વિદ્યાર્થીઓ આવે છે H2SO4 માં. H2SO4 માં બે આયનો છે, 2H+ એન્ડ SO4-2. તો જે SO4-2 છે એનો જ ઉપયોગ થતો હોવાથી આપણે અહીંયા લખેલું છે PB અને SO4 એકબીજા સાથે જોડાઈને PbSO4 લેડ સલ્ફેટ તરીકે ઓળખાય. SO4-2 એટલે એની પાસે બે ઇલેક્ટ્રોન છે વધારાના, એ બે ઇલેક્ટ્રોન પ્રક્રિયા દરમિયાન મુક્ત થાય એટલે આ પ્રક્રિયાને કહીશું ઓક્સિડેશન. સો સિમ્પલ ઇક્વેશન PB+SO4 ઇટ બીકમ્સ PbSO4 એન્ડ 2 ઇલેક્ટ્રોન્સ વિલ બી રિમૂવ. કેથોડ પર વિદ્યાર્થીઓ એ જ બે ઇલેક્ટ્રોન પાછા પ્રાપ્ત થાય. બીજું શું થાય તો કે એમાં લેડ ઓક્સાઇડ ભાગ ભજવે છે. લેડ ઓક્સાઇડનું આવરણ કેથોડ તરીકે કાર્ય કરે છે, રક્ષણ પ્રક્રિયા અનુભવે છે.
अगेन SO4 प्लेस सम इम्पोर्टेंट रोल, SO4 माइनस 2 નો ઇમ્પોર્ટન્ટ રોલ છે જે બરાબર છે H+ આમાં H2SO4 માંથી લીધેલા છે સંતુલન અવસ્થા માટે 4H+ વાપરીશું. વિદ્યાર્થીઓ શું થાય છે તો કે લેડ ઓક્સાઇડ માંથી Pb+ તો છૂટો પડે SO4 માઇનસ 2 સાથે જોડાઈને PbSO4 બનાવે છે. તો બંનેમાં જો નિપજ સરખી જ છે એટલે તમને યાદ રાખવામાં સરળતા રહેશે. અહીંયાથી વધેલા હાઇડ્રો ઓક્સિજન, અહીંયાથી વધેલા હાઇડ્રોજન ભેગા થઈ અને મોન્સૂન એટલે કે પાણી બનાવી દે છે. હવે વિદ્યાર્થીઓ એનો કેથોડનો જો સરવાળો કરીએ તો કુલ રેડોક્સ પ્રક્રિયા મળે. એરાની જે ડાબી બાજુ છે તે ડાબી બાજુ લખીશું અને જે જમણી બાજુ છે તે સામે. તો અહીંયા પીબી સોલિડ વત્તા ઉપર SO4 માઇનસ 2 છે, અહીંયા પણ SO4 માઇનસ 2 છે, બે SO4 માઇનસ 2, અહીંયા 4H+, બે H+ અને એક SO4 હોય તો એક H2SO4 બને, 4H+ અને બે SO4 માઇનસ 2 હોય તો વેરી ગુડ 2H2SO4 એક્વિયસ. બરાબર છે વિદ્યાર્થીઓ, બંને બાજુથી ઇલેક્ટ્રોન પોતપોતાના ઘેર જતા રહે અને આપણે H2SO4 માં વાપરી લીધા તો સામેની બાજુ 2 મોલ PbSO4 વધ્યા છે અને 2 મોલ મોન્સૂન. ચલો આ તમને રેડોક્સ નું કુલ સમીકરણ આના પરથી મેં લખતા શીખવાડ્યું, ના આવડે તો રિપીટ કરી જોવું, ખ્યાલ આવશે જ. આ કોષનો પોટેન્શિયલ 2 વોલ્ટ છે. 2 વોલ્ટ એટલે બહુ સારા પ્રમાણનો વિદ્યુતનો જથ્થો, બરાબર છે. ને બીજો આનો ફાયદો એ છે બાળકો કે આને શ્રેણીમાં જોડીને વધારે જથ્થો જ્યારે જોઈતો હોય વિદ્યુત પ્રવાહનો મેળવી શકાય છે. ફોર એક્ઝામ્પલ ઇફ યુ વોન્ટ 10 વોલ્ટ, તમારે કેટલો જથ્થો જોઈએ છે? 10 વોલ્ટ. તો લેડ સંગ્રાહકના કેટલા કોષને જોડવા પડે બોલો? કેટલા? 5 વોલ્ટ, સોરી 5 કોષ તમે જોડશો 10 વોલ્ટ વિદ્યુતનો. એકમાંથી 2 વોલ્ટ તો 5 કોષ જોડો તો સિમ્પલ છે, 10 વોલ્ટ તમને મળી જાય. એવી જ રીતે હું તમને એવું કહું કે 30 વોલ્ટ જથ્થો પ્રાપ્ત થતો હોય તો કેટલા કોષ જોડેલા હશે? તો કે 15 કોષ એકબીજા સાથે જોડાય, 30 વોલ્ટ ઉત્પાદન મળી શકે. ચલો બાળકો, બીજો મુદ્દો તમારે એમાં લખવાનો છે કે 38% W/WH2SO4 વોટ ઇઝ ધીસ. આ મતલબ શું થાય? આપણે 11મા ધોરણથી ભણીએ છીએ તો કે 38 ગ્રામ H2SO4 ઉપરનો W છે તે દ્રાવ્યની માહિતી આપે અને 62 ગ્રામ H2O, બરાબર છે. ઘરે જ્યારે તમારી પાસે બેટરી હોય, તમારે જાતે કેમિકલ ભરવું હોય તો 38% H2SO4 કેવી રીતે બનાવશો? બજારમાં તૈયાર મળે, દુકાનમાં બેટરી જે ચાર્જિંગ વાળા રાખે, 38% આ રીતે બને કે 38 ગ્રામ H2SO4 બસ. તો વિદ્યાર્થીઓ એનો જ્યારે ઉપયોગ થતો હોય પછી ધીરે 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 બેટરી ડાઉન થતી જાય, ચાર્જિંગ ઓછું થતું જાય ત્યારે, બરાબર છે, H2SO4 ની ઘનતામાં ઘટાડો થતો જાય છે. 1.10 થી લઈને 1.15 ગ્રામ પ્રતિ ml એને જથ્થો જ્યારે ઓછો થઈ જાય બાળકો ત્યારે બેટરી ડિસ્ચાર્જ થવા લાગે છે એટલે ફરીથી H2SO4 ઇન્જેક્ટ કરવામાં આવે, ચાર્જ કરવામાં આવે, ફરીથી એનો ઉપયોગ કરી શકાય છે. આ વિદ્યાર્થીઓ ડિસ્ચાર્જિંગ પ્રક્રિયા છે. હવે તમને આમાં ચાર્જિંગ પૂછે તો અહીંયા જે નિપજ છે તે આ બાજુ આવી જાય પ્રક્રિયક સ્વરૂપે અને જે પ્રક્રિયક છે તે આવી જાય નિપજ સ્વરૂપે. તો ઊંધી પ્રક્રિયા થઈ જાય ચાર્જિંગમાં, તે યાદ રાખવા માટે મેં તમને સમજાવી દીધું. તો આ રીતે તમે એનો ઉપયોગ મેં કીધો ક્યાં થાય, તે કેટલા વોલ્ટ મળે, કેટલી ઘનતામાં ફેરફાર થાય, એનોડ કેથોડની ડિસ્ચાર્જિંગ બહુ જ મહત્વમાં મેં ડિટેલમાં સમજાવ્યું છે એક્ઝામ માટે. અને ખાસ આ બે તૈયાર કરી લેવા વિદ્યાર્થી, MCQમાં પણ આના ઇક્વેશનો આવતા હોય છે. નેક્સ્ટ, નિકલ કેડમિયમ કોષ. બુકમાં આપેલું છે ઓનલી રેડોક્સ સમીકરણ, કેડમિયમ પ્લસ નિકલ હાઇડ્રોક્સાઇડ વી ગેટ કેડમિયમ ઓક્સાઇડ પ્લસ નિકલ હાઇડ્રોક્સાઇડ. અહીંયા બંને હાઇડ્રોક્સાઇડ જ છે પણ બંનેમાં ઓક્સિડેશન આ અલગ છે. હિયર નિકલ કન્ટેન નિકલ પ્લસ 3, આ 3 છે તે ઉપર જાય, નિકલ પ્લસ 3 બની જાય. અહીંયા નિકલનો વીજભાર પ્લસ 2 છે તો પ્લસ 3 માંથી પ્લસ 2, ઇટ મીન્સ નિકલનું શું થાય છે? રિડક્શન થાય છે. તો રિડક્શન પોટેન્શિયલ કેથોડ પર લઈશું નિકલ, કેડમિયમ માંથી કેડમિયમ ઓક્સાઇડ, ઓક્સિજન ઉમેરાય છે, ઇટ મીન્સ એનું શું થાય છે? ઓક્સિડેશન થાય છે, માટે એનોડ પર લઈશું. ચલો આ બધું એટલે કહેવાનું કે તમારા બેઝિક કોન્સેપ્ટ ક્લિયર થતા જાય, બરાબર છે. આપણી જે બધી એન્ટ્રન્સ એક્ઝામ આવે છે ગુજકેટ, JEE, NEET, એનામાં નવો કોઈ સિલેબસ આવે છે? ના, આ જ સિલેબસ છે બાળકો. NCERT, CBSE ની બુક્સ હવે કેમ ચેન્જ કરી?
તો કે આપણા આ જ સિલેબસના મુદ્દા ટોપિક તમે એક્ઝામમાં ક્લિયર કરી શકો. તો આ બધું જે હું કહેતો હોઉં છું તે એના રિલેટેડ જ હોય છે, બરાબર છે. ખાલી લેબલ મારી દઉં ગુજકેટ નીટ તો તમને એવું લાગે ગુજકેટનું છે, બરાબર. પણ આ જ બેઝિક જો ક્લિયર કરતા જશો તો તમને એક્ઝામ પણ બહુ મજા આવશે. ચલો આ બે સમીકરણ એક્સ્ટ્રા તમારા માટે જ લખ્યા છે મેં, બુકમાં નથી આવી પણ નોંધી લેવા કામ લાગશે. કેડમિયમની જ્યારે હાઇડ્રોક્સાઇડ આયન બરાબર KOH NOH વાપરી શકો છો, કેડમિયમ ઓક્સાઇડ બે ઇલેક્ટ્રોન પાણીના મોલ છૂટા પડે, એન્ડ નિકલ હાઇડ્રોક્સાઇડ વેન ટ્રીટેડ વિથ ટુ ઇલેક્ટ્રોન અહીંયા છૂટા પણ અહીંયા મેળવાય, પાણી અહીંયા છૂટું પણ અહીંયા મેળવાય, તો નિકલ હાઇડ્રોક્સાઇડ આમાં પણ બને, બરાબર છે. ટુ OH માઇનસ બને, આ OH અને આ OH ભેગા થાય, નિકલ હાઇડ્રોક્સાઇડ ટ્રાયોક્સાઇડ પણ કહેવાય, ટ્રાય હાઇડ્રોક્સાઇડ, બરાબર છે. આ બે સમીકરણ નોલેજ માટે છે, તમે બુકમાં નથી એટલે કમ્પલસરીમાં નહીં આવે, આ પણ નથી પણ આ યાદ રાખજો, કામ લાગશે ભવિષ્યમાં. કોષ પોટેન્શિયલ અને 1.2 વોલ્ટ છે. લેડ સંગ્રાહક કોષ કરતા વધુ આયુષ્ય પરંતુ મોંઘો, બરાબર છે. આ જે આપણો ભાઈ છે નિકલ કેડમિયમ, લેડ સંગ્રાહક કરતા સારો છે, ઉત્પાદન સારું છે, ક્વોલિટી વાઇઝ સારો છે, પણ પ્રશ્ન અહીંયા છે કે વિદ્યાર્થીઓ કેડમિયમ બહુ ઇમ્પોર્ટન્ટ ધાતુ છે, બરાબર છે. એનું ઉત્પાદન બહુ મોંઘું થઈ જાય છે આના કમ્પેરિઝનમાં, માટે એનો ઉપયોગ ઓછો થાય છે. તો આ બંનેની કમ્પેરિઝનની સાથે સાથે મેં તમને સમજણ આપી એનોડ કેથોડની, આ બંને દ્વિતીયક કોષ છે. તો એક્ઝામમાં 3 માર્કનો સવાલ, દ્વિતીયક કોષ એટલે શું, કોઈ પણ એક ઉદાહરણ આપી સમજાવો. તો વ્યાખ્યા મેં તમને શરૂઆતમાં કીધી હતી, અહીંયા ઉદાહરણ આવી ગયા છે. તો બંને થિયરી આજની, પ્રાથમિક કોષ અને દ્વિતીયક કોષ, બહુ જ મજા આવશે, સમજો શાંતિથી. એનોડ કેથોડના સમીકરણ ખાસ તૈયાર કરવાના, કોષ પોટેન્શિયલ ખાસ તૈયાર કરવાના, એનોડમાં શું બને નિપજ, કેથોડમાં શું બને નિપજ, બરાબર છે. તો તમારા માટે આ થિયરી એકદમ ઈઝી. મળીએ પાછા નવા લેક્ચર નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી